Second is take care of your character. What is your definition of character, ethics, morals, નીતિ? તમારી જાતને પૂછો કે વોટ ઇઝ યોર ડેફિનેશન. એક જણને મેં કીધું કે આપણી ડેફિનેશન કેવી છે જુઓ. 2 નંબરના પૈસા કોઈને સાચવવા આપ્યા હોય એ વ્યક્તિ ઈમાનદાર હોવો જોઈએ. કારણ કે કાંઈ લખાણ બખાણ તો હોય નહીં, બધું 2 નંબરનું હોય એટલે મોડે મોટું કે અલે આવી ચીટિંગ કેવું તો શેનું? ચીટેડ મનીનું. Now this is your definition of morals. કે અલે આ કેવો બેમાન છે કે મારી બેમાનીના પૈસા બરાબર સાચવતો નથી. સાંભળવામાં બી હસવું આવે કે ઇઝ ધીસ યોર ડેફિનેશન? બીજાએ જરા કામથી તેમ નહીં બોલવાનું, ને તો અસત્ય કહી દો છો, પણ પોતામાં રહેલું અસત્ય પારખી શકતો નથી જીવ. મની યુ વોન્ટ, ફેમ યુ વોન્ટ, અટેન્શન યુ વોન્ટ, અને આજકાલની મધર્સ આર સો મચ. આ રોગ બહુ ઘૂસી ગયો છે તમારામાં. ઓલવેઝ એન્ઝાયટીમાં રહેવાનું. પહેલાંને જે સ્કૂલમાં મળે એમાં મારા છોકરાને સ્કૂલમાં મળશે કે નહીં, પહેલાંને આટલી બધી ગિફ્ટ મળશે, મારા છોકરાની ગિફ્ટ મળશે. યુ આર રૂઇનિંગ યોર લાઈફ. જ્ઞાની કહે છે લીવ અ લાઈફ ફુલ ઓફ લાઈફ, જોય એન્ડ મ્યુઝિક. તમારે કાંઈ ઓન ન કરવાનું ને આમ મ્યુઝિક ચાલતું હોય, અને મ્યુઝિક ચાલતું હોય ને તમે આમ ચાલતા હો તો બી મ્યુઝિક સાંભળતા હોય એવી તમારી ચાલ હોય, ફુલ ઓફ જોય. વોટ આર યુ ડુઈંગ ટુ યોર લાઈફ? Constantly comparing, constantly jealousy, get inspired, appreciate and inspire. Get inspired, એને બદલે jealousy and dvesh, which turns into anxiety. Have patience. તારો છોકરો સમજો 2 મહિનાનો કે 4 મહિનાનો હોય, પેલાનો છોકરો 2 વર્ષ કે 3 વર્ષનો હોય. એ જેટલું બોલી શકે એટલો તારો છોકરો નથી. બસ ઢોકા પણ મારવાનું, બોલ ને. It doesn't work that way. You have to have patience. You have to have patience. I'm not looking at anyone. 6 મહિના નાનો હોય તો 6 મહિના પછી જ એ બધા ગુનો ખીલશે. એની પહેલાં તું કમ્પેર કરવા લાગે કે મારો પાછળ રહી નહીં જાય, એટલો પાછળ રહી જશે. કારણ કે મા તરફથી જે વાઇબ્રેશન્સ મળે ને એનાથી એને સતત ભયમાં રહેશે, સતત કમ્પેરિંગમાં રહેશે. એનો ગ્રોથ તે અત્યારથી ખલાસ કરી દીધો. ઓલ ઇઝ વેલ, અને જે હોય જસ્ટ એન્જોય લાઈફ. આટલા સંસ્કાર આપ. કંઈ થાય કે ન થાય, કંઈ મળે કે ના મળે, you just remain in your joy. Learn to create thoughts which give you only joy. But anxiety, so patience એટલી. કેટલા 12 14 છોકરા સાચવતા હતા પહેલા. You want everything more, fast and anyhow. ક્રિકેટમાં બી કંઈ લિમિટ જેવું હોય કે આ પિચની લિમિટ છે, આ બાઉન્ડ્રી છે, આમ છે, લિમિટ જેવું હોય. બિઝનેસમાં પણ લિમિટ હોવી જોઈએ કે આનાથી ખોટું તો હું નહીં જ કરું, બિલકુલ ખોટું નહીં કરું. પણ અમુક વ્યવહાર જ એવા હોય કે પૂર્ણ વ્યવહાર સુધી ન રાખી શકાય. પણ જે પ્રભુએ થોડા વચનો આપ્યા છે કે આટલું તો કોઈ પણ ભોગે, કોઈ પણ પ્રકારની લોસ થાય તો પણ આ વ્યવહાર શુદ્ધિ તો હું નહીં જ ચૂકું. તું તારા આત્માની શુદ્ધિ માટે નીકળો, પહેલાં તારા વ્યવહારની શુદ્ધિ કર. અને આ બધું હવે મારે ઘડી ઘડી કહેવું પડશે, કારણ કે આપણે શુદ્ધાત્મા છું ઉપર હવે જવાના છે. શુદ્ધ થઈશ ઉપર નહીં. એટલે શુદ્ધ થઈશ ને બેલેન્સ નહીં કરો તો આ તારું શુદ્ધ છે બોલવું
એટલું બધું મિથ્યા ઠરશે કે તને જોઈને 2-5 ધર્મપથ પરથી નીકળી જશે. બધામાં લિમિટ, તારા બોલવામાં લિમિટ, તારા બિઝનેસમાં લિમિટ, બધે લિમિટ. જો ઇફ યુ ક્રોસ ધ લિમિટ્સ, either you may hurt yourself or you hurt others. અને એ બધી હિંસા છે, એમાં ધર્મનો એક કાંકરો નથી. If you think you are so inclined towards spirituality, you are mistaken, because you are constantly hurting yourself, if not others. And it possible જ નથી. When you are hurting yourself, you will be uttering a sentence which will create hate in others for you. You will eventually. Because how much can a person remain hurt? ક્યારેક તો એ હર્ટ બ્લેમમાં બદલાશે, અને બ્લેમમાં બદલાશે ત્યારે હેટનો ભાવ આવવાનો જ છે. સો સમ લિમિટ એવરીવેર. મેં સપનાબેનને એકવાર પૂછ્યું હતું, આઈ ડોન્ટ નો વેર ઇઝ શી રાઈટ નાઉ, હા, કે રસ્તામાં કંઈક પૈસા પડ્યા હોય, કેટલા પૈસા પડ્યા હોય તો તમે ઉઠાવવાનું મન ન થાય? તો પહેલાં તો એઝ યુઝ્યુઅલ સમજ્યા જ નહીં એ. પછી મેં કીધું 500 રૂપિયાની નોટ પડી છે, તમને કોઈ જોતું બી નથી, તમને લેવાનું. શું બાપા આવી વાત કરો છો? 500 રૂપિયા માટે હું અદત્તા દાન કહેવાય ને, ના આપેલું લેવું અને માની લેવું કે હવે આ હું એનો સદુપયોગ કરીશ. 500 રૂપિયા હોય તો તમે ચોખ્ખી ના પાડેલી. મેં દેવલાલીમાં પૂછ્યું હતું તમને. તમારી દીદીઓની શિબિર હતી વર્ષો પહેલાં. સેશન 1 કલાકનું હતું, તે 2.25 કલાક ચાલ્યું હતું. ટેરેસ પર બેઠા હતા અને સત્સંગ કરતા. પછી મેં કીધું 2000ની નોટ પડી હોય તો? કે ના, મારો વર કમાતો નથી કે હું આ 2000ની ચોરી કરું. પછી મેં કીધું 2 લાખ રૂપિયા દેખાય છે. પછી એમ કરતાં કરતાં અમે 50 લાખ પર ગયા. તો સપનામાં બોલ્યા, ના. પણ આ નાનામાં જે ઉપરનો સા હતો એને બધે નીચેનો સા થઈ ગયો. એને એમ થાય કે એકવાર કશે કોઈનું ખૂન તો કર્યું નથી ને, એમાં સહેજે ભગવાનની પ્રસાદી સમજીને લઈ લીધું. તો પછી મારે તો બધા મારા પેટી એક્સપેન્સીસ અને હેલ્થ કેર માટે જે હું ખર્ચા કરું છું એ બધા તો નીકળી જાય એમાંથી. બધાનો એક ટિપિંગ પોઈન્ટ રહેવાનો જ કે આના પછી એને જૂઠું બોલવાનું મન થશે જ. ત્યાં સુધી જૂઠું નહીં જ બોલે. આના પછી એને તું એ વધારતો જાય એટલીસ્ટ, કે ચલો તે વખતે સ્થિતિ નથી એટલે આ કરતા હતા, આજે તો સ્થિતિ સારી છે, દાન થોડું ઓછું કરીશું પણ નીતિ પૂરેપૂરી રાખો. કારણ કે સારા માર્ગે પૈસા ખર્ચવા ઇઝી છે, પણ સારા માર્ગેથી પૈસા લાવવા એ વૃત્તિ બહુ ડિફિકલ્ટ છે. ઇઝી મનીનો આ જમાનો છે અને આજુબાજુ બધા જ કરતા હોય તો એ ટેમ્પટેશન. પણ તું તો સત્સંગી છે. યુ જસ્ટ કાન્ટ કમ્પેર યોર સેલ્ફ વિથ એની વન. તારું એક સ્ટેટસ છે. યુ હેવ ટુ કમ્પેર યોર સેલ્ફ વિથ પુણ્યા શ્રાવક. કે જરાક પેલું છાનનું કે શું બળતણ કે કંઈક આવી ગયું તો ધ્યાનમાં સ્થિરતા ના આવે કે આ કોઈ ન આપેલું લેવાઈ ગયું છે અને આટલા માત્રથી એ પવિત્ર આત્માનું સામાયિક, ડોન્ટ સે કેવું સામાયિક, તમારા જેવું જ સામાયિક, પણ એક પવિત્ર આત્માનું સામાયિક શ્રેણિકની સર્વ સંપત્તિ પણ ખરીદી શકી નહીં. સૈનિક મહારાજા પુણ્યાને ત્યાં ગયા, બેસવાની જગ્યા નહીં પુણ્યાને ત્યાં, પુણ્યા શ્રાવકને ત્યાં. સૈનિક મહારાજા મગધના રાજા અને કે આપ અહીંયા પધાર્યા? તો કે મારા ગુરુએ કહ્યું કે તારું સામાયિક જો તું મને વેચે અને મારી પાસે ખરીદવાની શક્તિ છે તો મારી પહેલી નરક ટલે.
પણ એની સમસ્ત સંપત્તિ આપવાની તૈયારી હોવા છતાં સામાયિક ખરીદી શક્યો નહીં, એમ ઇતિહાસ કહે છે. So something, you have to compare yourself with Kamdev Shravak, with Punya Shravak. Don't compare yourself with smugglers. કંઈક તો તારી ડિગ્નિટી જેવું કંઈક હોવું જોઈએ. Don't compare yourself with others. You must have at least 5 values which you just cannot compromise. Non-negotiable. જેમાં વિચાર કરવાનું બી નહીં, સ્ટ્રેટ નો આન્સર આવવું જોઈએ, વિચાર કર્યા વિના કે આટલો લાભ થાય છે કે આટલું નુકસાન થાય છે. But this is one of my non-negotiable value. I will not compromise. We are so worried about our kids' education. Best college માં મળે, આમાં મળે તે. Are you worried about the morals? You are so much worried about their career, not their character. પછી તમે કહો કે હવે કરિયરનું કંઈ નહીં થાય તો નહીં થાય, પણ જાઓ મહિનો આશ્રમમાં જાય, કેરેક્ટર બિલ્ડ કરીને આવો. Because universities can give you education, satsangs will give you character. It will enrich your inner worlds from where your happiness comes. એજ્યુકેશનની વિરુદ્ધમાં બિલકુલ નથી. એને યુપેનમાં મેં જ જવાની પ્રેરણા આપી હતી. સો હું વિરુદ્ધ નથી, પણ વિધાઉટ સ્ટ્રોંગ કેરેક્ટર, વિધાઉટ સ્ટ્રોંગ વેલ્યુઝ, થોડા ટાઈમમાં તમે છોકરાઓને ડિપ્રેસ જોશો, એલ્કોહોલિક જોશો, એન્ઝાયટીમાં જોશો. ધેન ડોન્ટ કમ ટુ મી. બિકોઝ જે સમયે એને જવું હતું એ સમયે મેં ના પાડી દીધી. યુ આર ગોઈંગ ટુ સ્ટે ઇન ફ્રન્ટ ઓફ મી. ન્યૂ બોમ્બે બી નહીં જતો. બોમ્બેમાં એડમિશન મળે તો ઠીક છે, ને તો બાપની દુકાને બેસી જાય છે, લોખંડ બજાર. પણ ડોન્ટ ઇવન ગો ટુ ન્યૂ બોમ્બે કે એક સત્સંગ મિસ થાય તારો. અને એની કેટલી ઈચ્છા હતી. એક તો યુકે પાસપોર્ટ હોલ્ડર, અને ક્યાંય બી એને કોઈ વાર મળી જાય. અને નાવ વેન આઈ નો કે હિઝ કેરેક્ટર ઇઝ સ્ટ્રોંગ, મેં કીધું હવે જા. સો ક્યારેક તમે જગતમાં એ બહુ સ્માર્ટ થાય, એનું એવું ઘેલછા લાગી જાય કે યુ ડોન્ટ વરી કે ત્યાં કોઈ સત્સંગ ગ્રુપ છે કે નહીં, કે સત્સંગ એને મળશે કે નહીં, એનું કનેક્શન રહેશે કે નહીં. હા, છોકરાઓ સ્નેહલભાઈ પરેશાબેનના છોકરા અમેરિકન બોર્ન, અને મુમુક્ષતાબેન તમે જ કહો કે અમેરિકન એજ્યુકેશન અને બ્રિટિશ એજ્યુકેશનમાં બેટર કયું? બી ટ્રુ. સો ધ સિસ્ટમ ઇઝ રિયલી વન્ડરફુલ. એ બંને છોકરાઓને મેં કીધું તમે લંડન ભણવા જશો. સો આઈ ડિન્ટ હેવ સેન્સ યુ કોલ. હા, આખું સ્કૂલિંગ જેને અમેરિકામાં કર્યું હોય, અમેરિકન યુનિવર્સિટીઝમાં આમ એડમિશન મળી જાય, ફર્સ્ટ નહીં તો સેકન્ડમાં મળી જાય, પણ મળી જાય. મેં કીધું અહીંયાની કોઈ બી યુનિવર્સિટીમાં તને સત્સંગ નહીં મળે, સત્સંગ ગ્રુપ નહીં મળે. તું લંડન જશે તો 2% કોમ્પ્રોમાઇઝ બી થશે. પણ બંને છોકરાઓ ત્યાં ગયા, એ લોકોનું કેરેક્ટર સ્ટ્રોંગ બનાવ્યું. હવે મેં કીધું પાછા અમેરિકા આવો, જે થોડું ઘણું ભણવાનું એ ભણીને અહીંયા જીવો. તો કેરેક્ટર માટે બિચારા કાંઈ બોલ્યા બી નહીં. આ તો પ્રો અમેરિકન છે, મીન્સ એને અમેરિકાની વિરુદ્ધ કાંઈ પણ બોલો તો મરી જાઓ તમે. તો બી એક શબ્દ બોલ્યા નથી કે બાપા અહીંયા ભણે, અહીંયા ડૉક્ટર બને. મેં કીધું જસ્ટ જે યુકેમાં રેગ્યુલર સત્સંગ અટેન્ડ કરશે, ભક્તિ કરશે, કનેક્શન વધારશે. આજે કનેક્શન એવું થઈ ગયું કે એનો છોકરો પેલી કમિટીમાં બી છે, ટ્રસ્ટી મંડળમાં બી છે, ન્યુયોર્કનો લીડર બી છે, અને કે હું એક બી સેવા છોડવાનો નથી. તો વાર 5 વર્ષ ત્યાં રહ્યો હોત તો આજે કોઈ વાર હું આવતે ત્યારે બી સત્સંગમાં નહીં આવતે. એવું બની શકતે, કારણ કે યુ આર સો
તમને કેટલી ચિંતા છે, તમને કેટલો મહિમા છે કેરેક્ટરનો, એ મહત્વનું છે મોરલ્સનું. સો morals don't have any market value. That is the problem. Your certificates has a market value. Morals don't have a market value. But it is important. Does a mother have a market value? Veshya has. So what's important? Yes. મોરાલિટીને તો મૂર્ખા કહે સંસારમાં. બહુ એથિક્સ પકડી રાખે ને તો કે ભગવાનના માણસ છે એમ કે પાછા. એટલે કોઈ માર્કેટ વેલ્યુ નથી. પણ એમ તો માની પણ માર્કેટ વેલ્યુ નથી. વેશ્યાના જ ભાવ એ હોય છે. માના કોઈ ભાવ લખ્યા નથી કે 2 લાખ રૂપિયા. પણ વેશ્યા માટે હોય 5,000, 20,000, 25,000, 50,000. પણ ઇમ્પોર્ટન્સ શું છે? વ્યવહાર કુશલ બનાવો, વ્યાપાર કુશલ બી બનાવો, પણ સૌથી વધારે મહત્વ ધર્મનું રાખો. અર્થ કામ પહેલાં ધર્મ આવે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ. મારું સંતાન ધર્મ કુશલ બને તો એનું આંતરિક જગત શાંત, શુદ્ધ અને આનંદિત હશે તો મારા સંતાન કોઈ બી પરિસ્થિતિમાં ચીયરફુલ અને કામ રહેશે. સ્ટ્રેસ કે એન્ઝાઇટીના ઇસ્યુઝ લઈને નહીં આવે. એ મહત્વનું છે. ઇનફેક્ટ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને પૂછવામાં આવ્યું, આયર્ન મેન, વલ્લભભાઈ પટેલ વોઝ નોન ફોર હિઝ કેરેક્ટર. એમ કે એક કોઈ ઘટના કોને વિચ હેઝ મેડ યોર કેરેક્ટર સો સ્ટ્રોંગ? તો કે માય બ્રધર વિઠ્ઠલ. વલ્લભભાઈ પટેલના બ્રધર વિઠ્ઠલ અહીંયાના બારડોલીના. તો કે વોટ વોઝ સો ગ્રેટ અબાઉટ ઇટ? તો કે વડીલોનો મર્યાદા એટલી સાચવી છે કે એમના મેરેજ પછી, વિઠ્ઠલભાઈના મેરેજ પછી, આઈ હેવ નેવર સીન ધેમ ટોક ઓર લાફ ઇન અ વિયર્ડ વે ઇન ફ્રન્ટ ઓફ ધી એલ્ડર્સ. ઓફકોર્સ ધીઝ પીપલ માઇટ ફીલ કે લે તો બધું ફેમિલી હોય તો આ, બટ એક મર્યાદા. અમને તો ગાળો બોલવી હોય તો બોલી શકો, તમે ડ્રિંક્સ લેવું હોય તો સાથે લઈ શકો, પણ એમ કે એ લોકોએ વડીલોની હાજરીમાં એકબીજા સાથે વાત કરતા મેં જોયા નથી, કે ખડખડ હસતા જોયા નથી, કે વડીલ એટલે એમના માટે ભગવાન તુલ્ય. એન્ડ આ દ્રશ્યથી વડીલોનો કેવો વિનય હોવો જોઈએ એનું ઘડતર થયું. So many instances, but take care of your time. Have you taken care of your time? Take care of your character, morals, ethics. Have you done that?